હેલો એવરીવન, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે ગણ પરની ક્રિયાઓ આજે સમજવાની છે. આ પહેલાના એક્સરસાઇઝ 1.3 પહેલાના લેક્ચર જોવાના બાકી હોય તો ખાસ વિદ્યાર્થી મિત્રો પહેલા જોઈ લે, પછી જ આગળના કન્સેપ્ટ સમજાશે અને ઘણા બધા ઈઝી પણ છે. તો આપણે ગણ પરની ક્રિયાઓ આજે સમજવાના છીએ. આ ટોપિક થિયરી એને રિલેટેડ દાખલાઓ જોવાના છીએ. એ પહેલા હું તમને ગણ પર ક્રિયા કરીએ એ પહેલા આપણે વાસ્તવિક સંખ્યાઓ માટે સમજીએ. જ્યારે આપણી પાસે બે વાસ્તવિક સંખ્યાઓ હોય ત્યારે એના ઉપર સરવાળાની ક્રિયા કરીએ તો એક પ્રકારે ગાણિતિક ક્રિયા જ કહેવાય, મેથમેટિકલ ઓપરેશન. અને સરવાળા કરીએ, બાદબાકી કરીએ, આ બધે એક પ્રકારે ગાણિતિક ક્રિયાઓ છે, મેથમેટિકલ ઓપરેશન છે. જેમ ડોક્ટર કરે છે ઓપરેશન એ નથી, પણ મેથેમેટિક્સના ઓપરેશન. એમ બે ગણ a અને b માટે શું ગાણિતિક ક્રિયાઓ થઈ શકે? તો કે આ પ્રકારનો સંકેત લેશું યોગગણ કહેવાના છીએ, અથવા આ પ્રકારનો સંકેત આવશે ઊંધાયું જેવો તો છેદગણ કહેવાના છીએ. બે ગણ કે બે કરતાં વધારે ગણ, અત્યારે સમજવા માટે આપણે બે ગણનું ઉદાહરણ રાખી અને ધ્યાનમાં લેશું, પણ બે કરતાં વધારે ગણ હોય તો પણ એના ઉપર આવી ગાણિતિક ક્રિયાઓ થઈ શકે. એના વિશે સમજીએ. તો સૌથી પહેલો ટોપિક છે યોગગણ. નામ પરથી જ ખબર પડે, યોગ મિનિંગ ભેગું કરવું. તો બે ગણના સભ્યો આપેલા હોય, આ બંને ગણના સભ્યોને ભેગા કરીને ગણમાં મૂકવામાં આવે. ગણમાં સભ્ય રિપીટ ન થાય, આ ખાસ ખ્યાલ રાખવાનો. અને જે નવો ગણ બને એ કહેવાય આ બંનેનો યોગગણ. તો આપણે સમજૂતી લઈએ. કોઈ પણ ગણ a અને b માટે અત્યારે બે ગણને સંદર્ભમાં રાખી તો a યોગ b, આ જે યુનિયન ઓપરેશન એના ઉપરથી એનો સંકેત u લેવામાં આવે છે. તો a યોગ b લખાય કેવી રીતે? ગુણધર્મની ભાષામાં લખી દીધું છે કે એમાં તમામ ઘટકો x હશે. કેવા પ્રકારના x હશે? આ તો એક ઘટક a માં હશે અથવા એક ઘટક b માં હશે. આ તમામ ઘટકોથી બનતો ગણ ઇટ મીન્સ યોગગણ. તો બે ગણને ધ્યાનમાં રાખીને જો યોગગણની વ્યાખ્યા કેવી હોય તો એ તમામ ઘટકો a માં હશે અથવા b માં હશે. આ તમામ ઘટકોથી બનતો ગણ. તમારે માહિતી માટે એવું જ ખાલી એટલું એવું કરવાનું છે કે આવો કઈ સંકેત લખેલો હોય યોગગણનો તો એનો મીનિંગ આ પ્રકારે થાય. ઉદાહરણ સમજીએ. તો ઉદાહરણમાં આપણે a ગણ 1 2 3, b ગણ 3 4 5 આ રીતે બે ગણ આપેલા છે. આ બંનેનો યોગગણ કરીએ તો આ બંનેના યોગગણ લખીએ એટલે આપણે શું કીધું? a ગણના સભ્યો લખી નાખવાના, b ગણના સભ્યો લખી નાખવાના. પણ રિપીટ થતો હોય સભ્ય બીજી વાર લખવાનો નથી, એક જ વાર લખવાનો થાય. અહીંયા પહેલું કામ શું કરીએ? 1 2 3 આવી ગયા છે એટલે બીજી વાર ન લેવાય. 4 5. તો આ બે ગણનો યોગગણ આ રીતે આપણને મળે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ સરળ છે યોગગણની ક્રિયા. આવી જ રીતે એનાથી અલગ છેદગણની ક્રિયા સમજીએ. તો છેદગણની ક્રિયાનો સંકેત હમણાં કીધું ઊંધો યુ, કારણ કે આનું જે ઇંગ્લિશ નામ છે યુનિયન ઓપરેશન, એના ઉપરથી યુ લીધો તો આનું ઇંગ્લિશ નામ ઇન્ટરસેક્શન. બે ગણ વચ્ચેની જે ક્રિયા છેદ ક્રિયા છે એને આપણે ઇન્ટરસેક્શન એ પ્રકારે કહી શકીએ. તો આ ઇન્ટરસેક્શન વચ્ચે આઈ લેવલ નથી હોતો, પણ ઓલાથી ઉલટી ક્રિયા એટલે યોગગણ એટલે ઉલટો યુ દર્શાવવામાં આવે છે. તો કોઈ પણ બે ગણ આપેલા હોય એના વચ્ચે જો આવી ક્રિયા સંકેત લખેલો હોય તો a છેદ b ગાણિતિક રીતે વ્યાખ્યાયિત કેમ કરી શકાય ગુણધર્મની ભાષામાં? તો એ ગણમાં તમામ ઘટકો x હશે. કેવા હશે? જે a માં આવતો હોય અને b માં આવતો હોય. તો અંડરલાઈન કરેલો ખાસ શબ્દ અને. બે ગણમાં સામાન્ય એવા તમામ સભ્યોનો ગણ. આપણે શોર્ટકટમાં એવું કહી શકીએ બે ગણમાં સામાન્ય હોય એવા તમામ સભ્યોનો ગણ. a છેદ b આપણા માટે શું થઈ જશે? ઉદાહરણ ઉપર લઈએ તો બેમાં સામાન્ય એવા સભ્યોનો ગણ 3. તો ઉદાહરણ પરથી આપણે ઈઝીલી જોઈ શકાય કે આ બંનેમાં સામાન્ય એવો 3 સભ્ય છે. તો a છેદ b 3. હવે વિદ્યાર્થી મિત્રો, એના પછી ટોપિક છે વેનાકૃતિની સમજૂતી. જ્હોન વેન નામના ગણિતશાસ્ત્રી ગણોની રજૂઆત સરળતાથી આકૃતિ વડે રજૂઆત કરી. આકૃતિ વડે કોઈ પણ રજૂઆત થાય તો આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો સમજવામાં ખૂબ સરળતા રહે. અમુક સમય મર્યાદામાં ઘણી બધી ડેટા સમજી શકાય. જેમ કે આપણે સ્તંભ આલેખ સમજતા અગાઉના ધોરણમાં તો ઘણો બધો ડેટા એનાલિસિસ સ્તંભ આલેખ ઉપરથી સરળતાથી થતો. એ જ રીતે આ ગણ a b c છે, સાર્વત્રિક ગણ છે, એનું એક નિશ્ચિત સ્વરૂપ આપી દે આકૃતિમાં. તો એ રીતે દર્શાવીએ તો એના ઉપરની ક્રિયાઓ પણ અને એના ઉપર જે ગાણિતિક સ્વરૂપ દર્શાવેલા છે બધા સરળતાથી સમજી શકીએ. તો પહેલાં તો વેનાકૃતિની સમજૂતી લઈએ. એના માટે માહિતી સમજૂતી માટે લખેલી છે. તમારે આ રીતે લખવાનું, પણ એનો ઉપયોગ ક્યારે એવો પ્રશ્ન થવાનો વેનાકૃતિ શું છે? વેનાકૃતિ જ્હોન વેન નામના ગણિતશાસ્ત્રીએ સંશોધન કરી અને ગણની રજૂઆત કરી. એના નામ પરથી વેનાકૃતિ વડે દર્શાવે છે. તો એમાં કેવી રીતે નિશ્ચિત કરવામાં આવે છે? ગણો વચ્ચેના સંબંધની રજૂઆત આકૃતિ વડે નક્કી કરવામાં આવ્યું તો તેને વેનાકૃતિ કીધી. પણ એમાં શું કરવાનું? સાર્વત્રિક ગણને આવી રીતે લંબચોરસ વડે દર્શાવી અને એના ગણો a b c જે પણ હોય એ બધા વર્તુળ વડે રજૂઆત કરવામાં આવે છે તથા તેને સભ્યોને અને અંદર લખવાના
હોય જે ગણમાં સભ્ય આવેલો હોય એ ગણ એ બી સીમાં લખાય. ન આવતા હોય એમાં તો અહીંયા લંબચોરસની અંદર લખાય. સાર્વત્રિક ગણના સભ્યો તો હોય. તો આ રીતે એક ઉદાહરણ સમજીએ આપણે. યુ ગણ એટલે કે સાર્વત્રિક ગણમાં 1 થી 6 સભ્યો છે. આ એની દુનિયા છે. એ ગણમાં 1 2 છે એને વેન આકૃતિ વડે રજૂઆત કરીએ તો અહીંયા મેં સૌથી પહેલું કામ લંબચોરસ દર્શાવી ઉપર યુ લખી નાખ્યો. એ આપણી વેન આકૃતિની શરૂઆત થઈ. એની અંદર જેટલા ઉપગણ દર્શાવવાના હોય એટલા વર્તુળ લેવા પડે. તો અહીંયા એક જ ઉપગણ એ 1 2 ની રજૂઆત કરવાની છે. તો એ 1 2 એટલા જ છે. તો હવે એની અંદર સભ્યો ક્યાં લેવાના લીધા? તો કે 1 ને 2. 1 અને 2 આ રીતે આપણે દર્શાવી દેવાના. બાકીના સભ્યો તો કે બાકી તો ઘણા રીતે સાર્વત્રિક ગણમાં 3 4 5 6 એ ગણમાં નથી તો ફાઇનલ છે. તો ક્યાં હોય? સાર્વત્રિક ગણના સભ્યો તો છે એટલે 3 4 5 6 આને ક્રમશઃ લખવું એવું જરૂરી નથી. 3 4 5 6 આડાવડા ગમે ત્યાં લખી શકો પણ આ લંબચોરસની બહાર જવા ન જોઈએ. તો આ ગણની રજૂઆત વેન આકૃતિની મદદથી કરી. આપણે એમ થાય ખૂબ સરળ છે. વેન આકૃતિમાં શું સમજવા જેવું છે? ખરેખર જ્યારે યોગગણ છેદગણ આ સિવાયની ક્રિયાઓ ગાણિતિક લેશું તો વેન આકૃતિથી ખૂબ સરળતાથી આપણે ઘણા પ્રશ્નો સોલ્વ કરી શકશું. એટલે અત્યારે આ જે રજૂઆત કરી તમારે યોગગણ છેદગણની ક્રિયા પછી વેન આકૃતિની સમજૂતી એની નીચે આકૃતિ દોરી નાખવાની અને હવે પછી યોગ ક્રિયા અને છેદ ક્રિયા માટે અલગથી આકૃતિ લેશું. વેન આકૃતિની સમજૂતી પછી વિદ્યાર્થી મિત્રો આપણે જે યોગ ક્રિયા એટલે કે યોગગણ લીધો એને વેન આકૃતિમાં કેવી રીતે રજૂઆત કરી શકાય તો એ સમજીએ. એના માટે આપણે પહેલા તો એક યુ સાર્વત્રિક ગણ આપણે દુનિયા 1 થી 8 સભ્યોની લીધી છે. એના ઉપગણ 1 2 3 બી ગણ તરીકે 3 4 5 આ એક ઉદાહરણ સમજીએ. એમાં એ ઉપગણ બી શું થાય તો આપણે ખબર છે તમામ સભ્યો ભેગા કરવાના રિપીટ લેવાના નથી. રિપીટ એક જ વાત કરવાની. બીજી વાત 1 2 3 4 5 છેદગણ પણ યાદ કરીએ તો 2 માં કોમન આવતો સભ્ય. આ તો ખૂબ સરળ છે. વેન આકૃતિ સ્વરૂપે રજૂઆત કરવા માટે પહેલું કામ શું કરવું વિદ્યાર્થી મિત્રો? જ્યારે પણ તમારે એ અને બી ગણની વેન આકૃતિ કે વધારે ગણની હોય તો પહેલા કોમન સભ્યો છે કે કેમ ચેક કરો. તો હા છેદગણ મેળવે કોમન સભ્ય છે. તો બે વર્તુળ માત્ર અત્યારે એક ગણ નથી દર્શાવવાનું. એ ગણ અને બી ગણ બે વર્તુળમાં કંઈક સામાન્ય સભ્ય આવે છે તો એનો મિનિંગ બંને ગણ છેદતા હોય એવી રીતે બંને વર્તુળ છેદતા હોય એવી રીતે દર્શાવવાનું. ઓકે તો અહીંયા મેં પહેલી જ રજૂઆત એવી રીતે લીધી એ અને બી. તમે પોઈન્ટનો યુઝ કરી શકો સર્કલ બનાવવા માટે. તમારે એક સરખા થશે. નાના મોટા થાય તો કોઈ ચિંતા નથી. એ રજૂઆત છે ખાલી ભૂમિતિ. એક સ્પેશિયલ એવું નથી કીધું આખી ત્રિજ્યાવાળું વર્તુળ એવું કાંઈ છે નહીં. તમે પોઈન્ટ રાખી અને કરી શકો. પેન્સિલથી આપણે ડ્રો કરો અંદર પોઈન્ટ બોલ પેનથી તમે સભ્યો લખી શકો એટલે સરસ દેખાશે. તો એ બીની વેન આકૃતિ રજૂઆત કરવી હોય આપણે તો પહેલું કામ બેમાં સામાન્ય હોય એવો સભ્ય લખી નાખવાનો. બેમાં સામાન્ય એવો સભ્ય કોણ છે તો કે 3 અહીં લખાઈ ગયો. પછી એ ગણમાં બાકી વધઘટના તો કે 3 તો પહેલા જ લખી નાખ્યો. આ જે ગણ છે એ ગણને કહેવાય અને આ ગણ બી માં કહેવાય એટલે આપણે 3 પહેલા લખી નાખ્યો. તો 3 લખાઈ ગયા છે. વધઘટના સભ્યો 1 અને 2 રાઈટ. એવી જ રીતે બી ગણમાં બાકીના સભ્યો 3 લખાઈ ગયો છે 4 અને 5 4 અને 5 બરાબર. એ ઓફ બી વેન આકૃતિ સ્વરૂપે રજૂઆત છે. એમાં સાર્વત્રિક ગણમાં હજી ઘણા સભ્યો છે ખાલી 1 થી 5 નથી દુનિયા 6 7 8 બાકી રહી ગયા. અહીંયા નથી અહીંયા નથી અહીંયા નથી. 6 7 8 ક્યાં હશે? સાર્વત્રિક ગણમાં એટલે કે વર્તુળની બહાર આટલા લંબચોરસની બહાર નહીં વર્તુળની બહાર. હવે તમે વિચારી જો એ ઓફ બી ની રજૂઆત કરવી હોય આખી આકૃતિ છે વેન આકૃતિ ખૂબ સરસ તૈયાર થઈ ગઈ છે પણ આપણે એવું દર્શાવવું છે કે અમે અહીંયા આ વેન આકૃતિ એ ઓફ બી માટે દર્શાવેલી છે. તો એ ઓફ બી માં આવતા તમામ સભ્યોને રેખાંકિત કરી દઈએ તો એ ઓફ બી માં આવતા તમામ સભ્યો 1 2 3 4 5 તો આ ભાગ તમારે પેન્સિલથી બોલપેનથી ના કરતા નહીતર કંઈ દેખાશે નહીં. પેન્સિલથી આ ભાગ રેખાંકિત કરી દેવાનો. એમ રેખાંકિત કરવાથી ફાયદો શું થશે? ક્યારેય પણ આવી આકૃતિ સામે આવે ગણિતની ચર્ચા કરતા હોય કોઈ વાતો કરતા હોય તો તરત જ ખ્યાલ આવી જાય કે આ વેન આકૃતિ એ ઓફ બી ની રજૂઆત દર્શાવે છે. હવે વિદ્યાર્થી મિત્રો આ જ રીતે h અને b છેદગણની વેન આકૃતિ સ્વરૂપે રજૂઆત કરીએ તો સૌથી પહેલું કામ a અને b ગણ દર્શાવવો હોય તો આ રીતે વર્તુળ કંઈક સામાન્ય સભ્ય હોવાથી આપણે બેને છેદતા વર્તુળ દર્શાવ્યા. સામાન્ય સભ્ય હોય જ નહીં તો બે અલગ અલગ વર્તુળ દર્શાવશું. તો અત્યારે આપણે 3 નામનો સભ્ય અહીં લખાય. બાકી વધઘટના અગાઉની જમણ સભ્યો છે 1 2 અહીંયા જે છેદગણની રજૂઆત કરી છે પણ બધા સભ્યો લખી રેખાંકિત ભાગ કોને કરવાનો જેટલો છેદગણમાં આવતો એ. બી ગણમાં સભ્યો બાકીના એઝ ઇટ ઇઝ 4 5. હવે યુ સાર્વત્રિક ગણમાં હજી સભ્યો ગણાય છે 6 7 8 એ પણ લખવાના. હવે આપણે એમ કહીએ કે વેન આકૃતિ પુનરાવર્તન છે એ છે બી માટે રજૂઆત કરો. વેન આકૃતિ કોની દર્શાવેલી છે એ ખબર પડી જાય તો આપણે એટલો જ ભાગ રેખાંકિત કરીએ.
એ છે પી આટલું પેન્સિલથી ભાગ રેખાંકિત કરવાનો છે એટલે ત્રાસી આવી રીતે લીટી દોરો તો ચાલે. ઘણા વિદ્યાર્થી મિત્રો પેઇન્ટિંગ કરવાના શોખીન નહીં છે, આવું કરે એવું ના કરતા, સરળ સારું ન લાગે. આ રેખાંકિત ભાગ તરત જ દેખાશે. અહીંયા આટલો ભાગ દર્શાવેલો છે એનો મિનિંગ એવો થાય કે આ વેન આકૃતિ કોના માટે દર્શાવેલો છે? એ છે બી નો ભાગ દર્શાવે છે. આ વેન આકૃતિ અગાઉની a યોગ b નો ભાગ દર્શાવે છે. ખૂબ સરળ છે આપણા માટે. અહીંયા વિદ્યાર્થી મિત્રો વેન આકૃતિ પરથી ઘણા બધા પ્રશ્નો સરળતાથી સોલ્વ થશે. વિદ્યાર્થી મિત્રો આપણે એક્સરસાઇઝ 1.4 શરૂ કરીએ જે યોગગણ આધારિત છે. પહેલો દાખલો નીચે આપેલી ગણની જોડીઓના યોગગણ મેળવો. તો આપણે શોર્ટકટ લખેલું છે યોગગણ મેળવો. એમાંનો પહેલો દાખલો x અને y આ રીતે ગણ આપેલા છે. x ગણમાં 1 3 5, y ગણમાં 1 2 3. તો ખૂબ સરળ આપવા માટે x યોગ y આ બંને ગણનો યોગગણ કરવાથી શું જવાબ આવે એ લખી દેવાનું છે. આપણે ખબર છે રિપીટ થતો હોય શકે એક જ વાર લખવાનું છે, બે વાર નથી લખવાનું. બાકી તમામ સભ્યો લખી લો. ક્રમનું મહત્વ નથી. 1 3 5 અને ત્યારબાદ 2 3 એમાં 3 પાછળ રિપીટ થાય છે. માત્ર કોણ બાકી રહેશે 2. તો 1 2 3 5 ક્રમ અનુસાર લખ્યા. કદાચ કોઈ આડાવડા સભ્યો લખે તો પણ સાચું જ છે. તો અહીંયા એ રીતે બંને ગણનું યોગગણ લખો એમાં રિપીટ થતા હોય સભ્યો લેવાના નથી. બીજી વાત ઓકે. તો હવે બીજા દાખલામાં A ગણમાં આવી રીતે 5 સ્વર આપેલા છે A E I O U અને B ગણમાં સભ્ય આપેલા છે A B C. તો આમાં પણ એવું ચાલો રિપીટ થાય છે A તો બે વખત નથી લાવવાનું. આ બંને ગણનો યોગગણ A યોગ B શું મળશે આપણને? સ્મોલ a. પછી B C લખી નાખીએ તો પણ ચાલે. E I O U આ રીતે બંને ગણનો યોગગણ તૈયાર છે. ઓકે. ત્રીજા દાખલામાં ગણ ગુણધર્મ રીતે નો પ્રોબ્લેમ. આપણે પહેલા એની યાદી રીતે તૈયાર કરીએ પછી એના યોગગણ વિશે વાત કરી શકીએ. તો 3 ની ગુણિત પ્રાકૃતિક સંખ્યાઓ એના માટે એ ગણ કેવો થશે? 3 ની ગુણિત 3 6 9 12 15 એવી અનંત સંખ્યાઓ રહેવાની. તો આપણે એની યાદી રીતે જ્યારે તૈયાર કરવા જાય ત્યારે આ પ્રકારના સભ્યો આવવાના કે 3 6 9 12 15 અનંત સુધી પણ 3 ના ગુણિત હશે. હવે b ગણમાં છે 6 થી નાની પ્રાકૃતિક સંખ્યા. એ ગુણધર્મ અનુસાર b ગણના સભ્યો તો માત્ર આટલા જ આવે 1 2 3 4 5 6 થી નાની લેવાની છે. ઓકે. આ બંનેનો યોગગણ કરવો હોય તો અહીંયા દર્શાવી દો કે a યોગ b શું થવાનું? આવાનો તો અનંત ગણ અને મોટો ગણ અનંત ગણ છે એટલે એમાં કયા કયા સભ્યો આવશે? તો કે 1 2 3 આ તો બધા લખવા પડે. પછી 4 આમાં છે એટલે લખવો પડે. 5 આમાં છે એટલે લખવો પડે. પછીના ઘટકો સીધા જ કેવા આવી જાય છે? 6 9 12 15 આવા અપ ટુ અનંત સુધી આ પ્રકારે અનંત ગણ લખવો પડે. ઓકે. ત્યાર પછીનો દાખલો નંબર 4 માં પહેલામાં ચોથો. એમાં પણ ગુણધર્મ રીતે ગણાયો છે. એ ગણ એ પ્રાકૃતિક સંખ્યા લેવાની બધી જ નથી 1 થી પછીની અને 6 સુધીની. તો એ પણ આપણે યાદ રીતે તૈયાર કરતા આવડે. એક લેવાના કે નહીં તો નથી લેવાના. કઈ સંખ્યા લેવાની? 2 3 4 5 6. મારી સાથે વિચારતા જજો કે પ્રાકૃતિક સંખ્યા લેવાની હોય એક પછીની અહીંયા માત્ર લેસ ધેન આપ્યું છે એટલે અને 6 સુધીની પ્રાકૃતિક તો એટલી જ આવે 2 થી 6 સુધી. b ગણમાં પ્રાકૃતિક સંખ્યા અને ઊંચાઈ 6 થી 10 વચ્ચેની 6 લેસ ધેન x લેસ ધેન 10 પણ એના બદલે આપણે સરળ ભાષામાં 6 થી 10 વચ્ચેની લેવાની છે પ્રાકૃતિક. તો આપણને ખ્યાલ આવે છે b ગણમાં કેવા સભ્યો છે? 6 લેવાના નથી. 7 8 9 આ બંનેનો યોગગણ શું થવા જઈ રહ્યો છે? a યોગ b. બધામાં સભ્યો અલગ અલગ છે તો બધા જ ઘટકો આવી જશે કે 2 3 4 5 6 7 8 9 આ રીતે બંનેનો યોગગણ મળે. તો 2 થી 9 2 3 4 5 6 7 8 9. કદાચ ઓપ્શન સ્વરૂપે ટૂંકા પ્રશ્નો સ્વરૂપે તમને ગુણધર્મની ભાષામાં લખવાનું કહે તો પણ આવડે. પ્રાકૃતિક સંખ્યા 2 થી 9 સુધી. ઓકે. પાંચમો દાખલો ખૂબ સરળ જાતે કરી શકો કારણ કે a ગણમાં સભ્યો 1 2 3 b ગણમાં કોઈ સભ્ય જ નથી, ખાલી ગણ છે. a યોગ b શું થવાના? તો કે a યોગ b 1 2 3. તો આનું ઉદાહરણ એવું કહી શકીએ. a ગણ એમનું રાખો, b ની જગ્યાએ 5 રાખી શકો. b ની જગ્યાએ જ્યારે 5 રાખવામાં આવશે આપણે આવા યોગગણના ગુણધર્મો લેવાના છે. a નો યોગગણ 5 આરે કરવામાં આવે તો જવાબ હંમેશા a જ આવે. તો આપણે માટે એક પ્રકારનો ગુણધર્મ થઈ ગયો. અત્યારે